શૈલીમાં, એટલે કે કોયર શૈલીમાં રજૂ કરવાનો એક નમ્ર પ્રયાસ કર્યો છે. અને એમને આશા છે કે આ નવી શૈલીમાં રજૂઆત, આ નવી શૈલીમાં થયેલી દાદાશ્રીની ભક્તિ, તેના શબ્દો, તેનું સંગીત આપ સૌના હૃદય સુધી પહોંચશે. તો ચાલો શરૂ કરીએ કોયર ભક્તિ. તાળીઓના ગડગડાટ સાથે આપણે વધાવી લઈએ કલાકારોને.
Thank you.
પર પર આપ્યું છે જે આ જન્મ જન્મો સદાનો જરીએ નમસ્કાર એવા અગ્રજ્ઞાની દાદા.
વાહ, ખૂબ સરસ, અદ્ભુત. સત્સંગમાં આપણે સાંભળ્યું છે કે સંગીતમાં એકલી પીપુડી હોય તોય ના ગમે, એકલા ઢોલ વાગવા કરે તોય ના ગમે. ગમે? કોઈકને ગમે કેમ? ગમે કે ના ગમે? ગમે કે ના ગમે? ના ગમે. આપણા કાનને ગમે તેવું સંગીત તો ત્યારે જ ઉત્પન્ન થાય કે જ્યારે તેમાં પીપુડી પણ વાગે, ઢોલ પણ વાગે, હાર્મોનિયમ, તબલા, મંજીરા આ બધું જ એક સાથે વાગતું હોય. અને આવું જ કંઈક જુદી જુદી પ્રકૃતિવાળા માણસોનું પણ બને, ખરું ને? 17 ગાયકોના અવાજ અને કેટલાય મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટની હાર્મોનીથી રચાયેલી આ ક્વોયર ભક્તિને આપણે માણી, તમે સૌએ એનો આનંદ લીધો? તમે એ આનંદ માણ્યો કે નહીં એ મને ત્યારે જ ખબર પડે જ્યારે એ સ્ટેજ સુધી તમારી તાળીઓનો ગડગડાટ સંભળાય. ક્વોયરમાં આપણે વેસ્ટર્ન મ્યુઝિક સાથે ભારતીય શબ્દોનું ફ્યુઝન જોયું, અને હવે બીજું ફ્યુઝન કે જેમાં મ્યુઝિક વેસ્ટર્ન અને ઇન્ડિયન હશે, તેની ભાષા, તેના શબ્દો એ ગુજરાતી, ઇંગ્લિશ અને જર્મન હશે, અને ગાયકો છે ફોરેનના મહાત્માઓ, અને ભાવ એ કહેવું પડે, ભાવ હશે દાદામય. તો પ્રસ્તુત છે
ફોરેનના 60થી વધુ મહાત્માઓ દ્વારા દાદાઈ ભક્તિ, અને એ પણ ગુજરાતી ભાષામાં. તો સ્વાગત કરીએ સૌ કલાકારોનું, વેલકમ કરીએ તાળીઓના ગડગડાટથી જર્મન સિંગર્સ અને મ્યુઝિશિયન્સનું. The song which I will sing now with you is one that was inspired during the Gnanvidhi. આજે હું સોંગ તમારી આગળ પ્રેઝન્ટ કરું છું. એ જ્ઞાનવિધિમાં એને ઇન્સ્પિરેશન મળી હતી. એટલે ત્રણ જુદી લેંગ્વેજીસમાં ગવાશે. હું શુદ્ધ આત્મા છું. ગુજરાતીમાં પહેલાં આપણે લઈશું, પછી ઇંગ્લિશમાં અને પછી જર્મનીમાં, જર્મન લેંગ્વેજમાં. અને માઇકલ સાહેબ આપણને ગાઈડ કરશે. So we'll start with the Gujarati. Gujarati ma pehla gaase apne bada sambhli leisu pachi badda apne sathe gaashu ane pachi jame jare amne tamne signal kariye tyare beno gaashe pehla ane pachi bhaiyo gaase. So you say to listen through. Ele badu aankhu sambharjo pa tamne ame signal karsu. Shuratma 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 shu સાથે ગાઈએ. સાથે ઓલ ટુગેધર
હવે બેનો એકલી ગાશે. જોરથી બધા સાથે ગાઓ. સંભળાતું નથી? And the men's voices. હવે ભવાઈઓ ગાશે. And all together. બધા સાથે હવે. Now we go to the German language. હવે આપણે જર્મન લેંગ્વેજ માં કહીશું. Rhein Zeller, Zeller Rhein. Sounds like this. Rhein Zeller, Zeller Rhein. Rhein goes up higher, goes પછી હવે ઊંચું જશે જરા. Rhein Zeller, Zeller Rhein. Rhein Zeller, Zeller Rhein. Then back down. Rhein Zeller, Zeller Rhein. Zeller Rhein Zeller Rhein Zeller Rhein Zeller Rhein I am pure soul, I am pure soul, I am pure soul, I am. I am pure soul, I am pure soul, I am pure soul, I am. Then it goes, I am pure soul, I am pure soul, I am, I am. I am pure soul, I am pure soul, I am, I am. And then both parts together. બંને સાથે ગાઈશું હવે.
I am pure soul, I am pure soul, I am pure soul, I am. I am pure soul, I am pure soul, I am, I am. I am pure soul, I am pure soul, I am pure soul, I am. I am pure soul, I am pure soul, I am, I am. Beautiful. And there's one more part. It's also in English. English માં છે હજી. And it simply goes like this. I am, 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 I am. So now that's all the parts. હવે આ ત્રણ parts છે. So what I'd like to do is if we could have the Shuddhatma section be over here. So everyone over here, Shuddhatma. And also over here, Shuddhatma. So we'll have Shuddhatma on both sides. Okay, હવે આ ડાબી બાજુના section છે અને જમણી બાજુના section છે એ તમે લોકો શુદ્ધાત્મા છું ગાજો. And we'll do English over here. We'll do I am pure soul, I am pure soul. And over here we'll go, I am, I am. Don't worry, I'll bring you in. So, no worry. And the પછીનું જે middle section છે ને આ બાજુનું એ ગાશે I am pure soul, I am pure soul. અને આ જમણી બાજુ જો છે ને એ ગાશે I am. No. Oh, just Oh, okay. Sorry. વચલુ ગાશે I am, I am. Okay? And over here is Raina Zela. So, you get to be the Raina Zela choir over here. અને આ ભાગ છે પૂજ્યશ્રી નો ડાબી બાજુ એ રાઇન ઝેલર જર્મન ગાશે. So let's start with Shuddhatma, Shud. So over here and over here, Shuddhatma. And then I'll bring in the other parts. હવે આપણે શુદ્ધાત્માથી ચાલુ કરશું ડાબી બાજુ અને જમણી બાજુનું સ્ટેજ. Shuddhatma, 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 Yeah.
Thank you so much. Michael Stillwater, આજે સવારના જ અમેરિકાથી ફિનલેન્ડથી આવ્યા છે. અમેરિકાના આર્ટિસ્ટ છે અને આજે સવારના સ્પેશિયલ આપણી ભક્તિ માટે અહીંયા આવેલા છે. થેન્ક યુ માઇકલ, થેન્ક યુ વેરી મચ. Oh,
ખૂબ સરસ. આપણે પણ એકવાર બોલીએ. જય બોલો રે, બોલો રે જય દાદા ભગવાન. જય બોલો રે, બોલો રે જય દાદા ભગવાન. જય બોલો રે, બોલો રે જય દાદા ભગવાન. ખૂબ સરસ. ફરી એકવાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. અને પેલું પણ ટ્રાય કરજો, હું શુદ્ધાત્મા છું એ જ્યારે બોલો ત્યારે પેલું પણ બોલજો. રાય નઝેલ ઝેલ રાય બોલશો ને? એ લોકો બોલે છે ને હું શુદ્ધાત્મા છું, તો આપણે પણ બોલવું જોઈએ ને. બોલશો ને તો એકવાર થઈ જાય. ચલો મારી સાથે. રાય નઝેલ ઝેલ રાય ઝેલ. ખૂબ સરસ. દાદાશ્રી કહેતા કે ફોરેનના લોકો ગુજરાતી શીખવા આવ્યા છે અમારી પાસે, અને ગુજરાતી ભાષા શીખશો તો આ વિજ્ઞાન સમજશો. આજે આ ઇન્ટરનેશનલ મહાત્માઓની વિજ્ઞાન સમજવાની ધગશ કાબિલે તારીફ છે. તો ફરી એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી આ દેશ વિદેશથી આવેલા મહાત્માઓને આપણે વધાવી લઈએ. વેરી નાઇસ, બ્યુટીફુલ. એક પેલી વાર્તા છે ને, આપણે સૌએ સાંભળી છે કે એક લાકડી હોય તો તે તૂટી જાય, પણ લાકડીનો આખો ભારો હોય તો ના તૂટે, તૂટી જાય. ક્યારેક ક્યારેક તૂટી જાય લાકડીનો ભારો, તૂટી જાય ના તૂટે. એવી જ રીતે સમૂહનું મહત્વ બધે જ છે. અને આપણા મહાત્માઓને તો ખ્યાલ જ હશે કે સમૂહમાં સામયિક હોય, સમૂહમાં દર્શન હોય, કે પછી સમૂહમાં સેવા હોય, એનો એક આનંદ જ અલગ હોય છે, એનો એક અનુભવ જ અલગ હોય છે. તો પછી સમૂહમાં ભક્તિનો અનુભવ કેવો હશે, જાણવું છે ને? તો ચાલો ભક્તિમય વૃંદગાનમાં આ અનુભવ કરીએ. અહીં દાદાશ્રીના પ્રચલિત ભક્તિપદોના અમુક અંશો ભેગા કરીને ફરીથી 17 ગાયક કલાકારો અને સંગીતકારો સાથે પ્રસ્તુત કરીશું. અને હા, એમની સાથે ગાવાનું ના ભૂલતા. તો ચાલો તાળીઓના ગડગડાટથી આ બધા જ કલાકારોનું સ્વાગત કરીએ. Thank you.
Thank you.
Ujjan Ujjan
કહીને આપણે સૌએ માને યાદ કર્યા અને લાગ્યું કે દાદાશ્રીની સાથે સાથે આપણા માં નિરૂમા પણ આજે અહીં ઉપસ્થિત થઈ ગયા છે, આપણા સૌની વચ્ચે જ છે. અને ત્રણેય જ્ઞાનીઓની આજે ઉપસ્થિતિ અહીં આ ક્ષણે અનુભવાય છે, ખરું ને?
અને આ અનુભવ શક્ય બન્યો તેનો શ્રેય આપીશું આજની ભક્તિ સંધ્યામાં જોડાયેલા સહુ કલાકારો, સંગીતકારો, વાદકો, ટેકનિશિયનો અને ટોટલ ટીમને તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈએ. અને હવે પૂજ્યશ્રીને વિનંતી કરીશું કે તેઓ આ બધા જ કલાકારોને આશીર્વચન આપે. જય સચ્ચિદાનંદ મહાત્માઓ. આપણા ફેમિલી મ્યુઝિશિયન્સ જીતિનભાઈ ને અમિતભાઈ, એમની ટીમ છે અને એમની સાથે બધા મિત્રો છે, ખાસ બધા તાલીઓથી એમને વધાવી લઈએ. અને આજે આપણી ફેમિલીમાં એક બીજા પણ દર્શનભાઈ એડ થયા છે, વેરી યંગ ગાય, અને બહુ સરસ રીતે એમણે આજે પરફોર્મ કર્યું છે. એમની દિલની ખૂબ ખૂબ ઈચ્છા હતી કે દાદાનું આવું સરસ ભક્તિ થાય. બેને વાત કરી એમ માઇકલભાઈ પણ ત્યાંથી આવ્યા છે યુએસથી. તો ખાસ બધા મહાત્માઓ ખૂબ તાલીઓના. જય સચિદાનંદ. Thank you.